હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવો રાજગરાનો શીરો કેવી રીતે બનાવવો એ જોઈશું. આપણે આ શીરો આજે રાજગરાની ધાણીનો યુઝ કરીને બનાવશું, જે નોર્મલ આપણે રાજગરાના લોટનો શીરો બનાવીએ છીએ એના કરતાં અનેક ગણો વધારે ટેસ્ટી લાગે છે. આ શીરો બનાવવો પણ એકદમ સરળ છે. ઉપવાસમાં આ શીરાને તમે ફરાળી પૂરી સાથે ખાઈ શકો છો, જે નાના મોટા દરેક જણ માટે ખૂબ જ હેલ્ધી છે, કારણ કે એમાં ખૂબ જ કેલ્શિયમ હોય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક નાના મિક્સર જારમાં આપણે 1/3 કપ જેટલો એટલે કે ગ્રામમાં 50 ગ્રામ જેટલો રાજગરો ઉમેરી દઈશું. જે રીતે ખસખસ દેખાય છે એ જ રીતનો આ રાજગરો દેખાય છે, અને કોઈપણ કરિયાણાની દુકાનમાં તમને આ રાજગરો સરળતાથી મળી જશે. હવે આપણે એને સહેજ અધકચરું રહે એ રીતે પીસી લેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે રાજગરાને મેં એકદમ બારીક પાવડર જેવો નથી પીસ્યો, સહેજ ગગરો રહે એ રીતનો આપણે એને પીસવાનો છે, તો જ આપણો શીરો એકદમ સરસ દાણાદાર બનશે. હવે ગેસ ઉપર મેં એક પેન ગરમ કરવા મૂક્યું છે. એની અંદર આપણે 2 મોટી ચમચી જેટલું એટલે કે ગ્રામમાં 25 ગ્રામ જેટલું દેશી ઘી ઉમેરીશું. 50 ગ્રામ રાજગરાની સામે આપણે એનાથી અડધું એટલે કે 25 ગ્રામ જેટલું રૂમ ટેમ્પરેચરનું ઘી ઉમેર્યું છે. હવે આ ઘીને આપણે બરાબર પીગાળી લેવાનું છે. ઘી બરાબર પીગળી જાય એ પછી આપણે જે રાજગરો અધકચરો પીસીને રાખ્યો હતો એ ઉમેરી દઈએ. હવે આપણે ધીમા તાપે સતત હલાવતા રહીને સહેજ કલર બદલાય ત્યાં સુધી એને શેકી લેવાનું છે. તો સતત એને હલાવતા રહેવું, ક્યાં પણ એને છોડીને જવું નહીં તો રાજગરો જે છે એકદમ જલ્દી બળવા લાગે છે. અહીંયા તમે જોઈ શકો છો કે સતત હલાવતા રહીને રાજગરાને મેં 3 થી 4 મિનિટ માટે ધીમા તાપે શેક્યો છે, અને સહેજ એનો કલર પણ લાલ થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એની અંદર પાણી ઉમેરી દેવાનું છે. તો અહીંયા હું એમાં 1 કપ જેટલું એટલે કે 200 ml જેટલું પાણી ઉમેર્યું છું. આનાથી વધારે આપણે એમાં પાણી નથી ઉમેરવાનું. પાણી ઉમેર્યા પછી આ રીતે એક વખત એને મિક્સ કરી લઈશું, અને પાણીની સાથે જ આપણે એની અંદર ગોળ પણ ઉમેરી દઈશું. 2 થી 2.5 મોટી ચમચી એટલે કે 2.5 ટેબલસ્પૂન જેટલો આપણે એમાં ગોળ ઉમેરવાનો છે. ગ્રામમાં જોશો તો 35 ગ્રામ જેટલો આ દેશી ગોળ છે. દેશી ગોળની મીઠાશ વધારે હોય છે. જો તમે આની જગ્યા પર જે વ્હાઇટ કોલ્હાપુરી ગોળ આવે છે એનો યુઝ કરતા હોય તો તમારે થોડોક વધારે લેવાનો છે. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. તો ગોળને આપણે પાણીમાં એકદમ સરસ મિક્સ કરી લઈએ, કારણ કે પાણી ગરમ જ છે તો ગોળ આપણો ઓગળી ગયો છે. અને હવે આપણે એના ઉપર ઢાંકણ ઢાંકીને 8 થી 10 મિનિટ માટે ધીમા તાપે કૂક કરીશું. ઢાંકણ કાચનું જ હશે તો વધારે સારું રહેશે, જેથી આપણે શીરાને જોઈ પણ શકીએ. 8 થી 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તમે જોઈ શકો છો કે શીરામાંથી બધું જ ઘી અલગ થઈ ગયું છે, અને જે પણ આપણે પાણી ઉમેર્યું હતું એ પણ બધું બળી ગયું છે. આપણો એકદમ સરસ રાજગરાનો દાણાદાર શીરો બનીને તૈયાર થયો છે. તો હવે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું, જેમાં મેં 1 ચમચી જેટલી ઝીણી સમારેલા બદામ ઉમેરી છે, 1 ચમચી જેટલા જૂના સમારેલા કાજુ, 1 ચમચી સૂકી દ્રાક્ષ અને અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને આપણે ગેસ બંધ કરી દઈશું. અને હવે આ શીરાને આપણે સર્વ કરી લઈએ. આ રીતે જો તમે ક્યારેય રાજગરાની ધાણીનો યુઝ કરીને શીરો ના બનાવ્યો હોય તો એક વખત તમે ચોક્કસ ટ્રાય કરજો. એ ખૂબ જ સરસ દાણેદાર બને છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. આનાથી પહેલાં પણ મેં સિંગોડાના લોટનો શીરો અને શક્કરિયાનો શીરો કેવી રીતે બનાવવો એની પણ રેસીપી ચેનલ પર બતાવેલી છે. એ સિવાય પણ મેં ઘણી બધી ફરાળી રેસીપી શેર કરેલી છે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું એ બધી જ લિંક આપી દઈશ, જેથી તમે જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, આ રાજગરાના શીરાને અહીંયા મેં બદામ પિસ્તાથી ગાર્નિશ કરી લીધું છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મારો આ જ વિડીયો તમારે હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.